જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી કુશાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવજનો, આજે સત્સંગમાં શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી મહાપ્રભુજીના આત્મજ દ્વિતીય પુત્ર કે વૈષ્ણવો જેમણે રાગ ભોગ શૃંગાર નો ખૂબ જ વિસ્તાર કર્યો છે, વૈષ્ણવ પ્રભુની સેવામાં છે, ખૂબ જ વિવિધતા લાવી છે, અનેક જીવોને શરણે લઈ અને દરેક જીવોનો વૈષ્ણવો છે એ ઉદ્ધાર કર્યો, દેવી જીવોનો ઉદ્ધાર કર્યો, અનેક જીવોને શરણે લીધા, પોતે વૈષ્ણવો છે એ સેવા કરી અને પોતાના સેવકોને શીખવી. આપ સેવા કરી શીખવે શ્રી હરિ. તો વિચારો વૈષ્ણવ આચાર્ય શા માટે? કે પોતે આચરણમાં મૂક્યું હોય અને પછી આચરતા હોય. એવા પરમ કૃપાલુ શ્રી વલ્લભનંદન શ્રી ગુસાઈજી ભૂતલ ત્યાગ છે કઈ રીતે કરે છે એ આજે આપણે વાર્તા પ્રસંગ દ્વારા જાણવાના છીએ. તો અવશ્ય વૈષ્ણવો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો અત્યાર સુધી વૈષ્ણવો આપણે બધા શ્રી ગુસાઈજીની કૃપાથી માહિતગાર એટલા બધા વાર્તા પ્રસંગો દ્વારા થતા આવ્યા છીએ. કેટલા જીવોને પ્રભુએ શરણે લીધા એ પણ આપણે જોયું. સૌથી છેલ્લો જીવ કયો શરણે આવ્યો શ્રી ગુસાઈજીના એ પણ આપણે 2-3 દિવસ પહેલા જે વિડીયો દ્વારા જણાવ્યું કે સૌથી છેલ્લા છે એ શ્રી ગુસાઈજીના શરણે આવેલા જીવ કોણ છે. તો વૈષ્ણવો, આજે આપણે જોવાના છીએ વાર્તા પ્રસંગ દ્વારા કે છેલ્લે શ્રી ગુસાઈજી છે ભૂતલ ત્યાગ વખતે પોતાના નિજ બાળકો છે 7 બાળકો, એમને શું શિખામણો આપે છે, તેઓ શ્રીનાથજી બાબાને શું વિનંતી કરે છે અને કઈ પ્રકારે ભૂતલ ત્યાગ કરે છે. રસિક શિરોમણી શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી ગુસાઈજી દ્વારા રસિક ભક્ત રસખાનજીને મેળવી લીધા વૈષ્ણવો છેલ્લા. અને આ પ્રસંગ પછી શ્રી ગુસાઈજી ભગવત ઈચ્છા કરી ગયા. શ્રી ગુસાઈજી છે એ ભગવાનની ઈચ્છા જાણી ગયા કે હવે ભૂતલ ઉપર એમના કાર્યો પૂર્ણ થયા છે. વિક્રમ સંવત 1642 મહાવદ સાતમના દિવસે વૈષ્ણવો સુંદર દિવસ ઉગ્યો તો ખરો, દરરોજની જેમ જ, પણ આથમ્યો કંઈક જુદી રીતે. એ દિવસે શ્રી ગુસાઈજીએ પોતાના પુત્ર પૌત્રાદિ સકળ પરિવારને ગોપાલપુર બોલાવી એકી સાથે શ્રીનાથજીની સન્મુખ છે ઊભો રાખ્યો. સૌથી મોટા પુત્ર શ્રી ગિરધરજીને સૌથી આગળ ઊભા રાખી શ્રીનાથજી પાસે એમનો હાથ પકડાવ્યો. ત્યાર પછી આપ શ્રીએ ગદગદિત હૃદયે દિનતાપૂર્વક શ્રીનાથજીને વિનંતી કરી. શ્રી ગુસાઈજી છે એ શ્રીનાથજીને વિનંતી કરે છે કે બાબા, આ વંશ આપનો છે. એટલે કે શ્રી ગુસાઈજીના દરેક બાળકો છે ત્યાં ઊભા છે અને સર્વ પહેલા જે મોટા ગિરધરજી છે એમનો હાથ છે શ્રીનાથજી બાબાના હાથમાં પકડાવીને કહે છે કે આ બધો જ જે વંશ છે એ આપનો છે. કે શ્રીનાથજી બાબાને કહે, બાબા આ વંશ આપનો જ છે, એની લાજ રાખવી પણ આપને જ હસ્ત છે. શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીની એ પ્રાર્થના સ્વીકારી લીધી અને અભય વચન આપતા એવું કહ્યું કે આ વંશ અમારો જ છે. શ્રીનાથજી બાબા કે આ વંશ અમારો જ છે અને અમે એનો ક્યારેય ત્યાગ નહીં કરીએ. શ્રી ગુસાઈજીએ પરિવારજનોને સંબોધીને કહ્યું કે શ્રી ગોવર્ધનનાથજી આપણા કુલ દૈવત છે, તો એમને કદી પીઠ ન કરતા, એટલે કે વિમુખ ન થતા અને શ્રી આચાર્ય ચરણે સ્થાપેલી પ્રણાલીમાં કંઈ પણ ન્યૂનતા ન થાય એમ તમે વર્તજો. આ પ્રમાણે ઉપદેશ આપ્યા પછી શ્રી ગુસાઈજીએ સર્વ બાળકોને
શ્રી ગિરધરજીની આજ્ઞામાં રહેવાનું કહ્યું, એટલે કે મોટા પુત્રની આજ્ઞામાં તમે બધા રહેજો એમ. તો પ્રત્યેક પુત્રને પોતપોતાના ગૃહના સ્વામી કર્યા. અંતે શ્રીનાથજીને ફરીથી એક વિનંતી કરી કે બાબા, આજ સુધી તો શુદ્ધ પુષ્ટિ સૃષ્ટિ છે, એટલે આપ સર્વ ભક્તો સાથે હસી બોલીને રમો છો ભક્તો સાથે, પરંતુ આગળ જતા મિશ્રિત પુષ્ટિ સૃષ્ટિ રહેશે. અને આપના પ્રત્યે આજે જે પ્રકારનો ભાવના છે તે પ્રકારની ભાવના કદાચ નહીં રહે. આપની મર્યાદા નહીં જળવાય. લૌકિક ભૌતિક માગણીઓ છે એની પ્રાર્થના વધી જશે. શ્રીનાથજી બાવાને કે તમારી સન્મુખ તો બધા માંગણીઓ કરવા આવશે, કે પ્રાર્થનાઓ વધી જશે. માટે આજ પછીથી સૌની સાથે આપનું હસવા બોલવાનું અને ખેલવાનું બંધ. શ્રી ગુસાઈજી છે આવી રીતે શ્રીનાથજી બાવાને કહે છે, છેલ્લી વિનંતી કરે છે કે હવે પછી કોઈ સાથે તમે હસતા બોલતા ને ખેલતા નહીં. ભલે કાકાજી, આપ જેમ કહેશો એમ. આજથી આપની ઈચ્છા પ્રમાણે અમે કોઈની સાથે હસશું, બોલશું કે ખેલશું નહીં. ફક્ત ભક્તોની સેવાનો અંગીકાર કરશું અને મૌન રહી અનુગ્રહ કરતા રહીશું. હવે એવી રીતે ખેલનો આનંદ માણવાનો યુગ શરૂ થશે. શ્યામ સુંદર કહ્યા ગયા બાળકની જેમ મીઠી વાણીમાં પ્રભુ બોલ્યા શ્રીનાથજી બાવા. શ્રી ગુસાઈજીએ હવે હળવાશ અનુભવી. શ્રીનાથજીની આરતી ઉતારી દંડવત પ્રણામ કર્યા. પ્રસન્ન ચિત્તે સૌ પરિવારજનોને સિવાય કે એક શ્રી ગિરધરજી પાછા ગોકુલ રવાના બધાને કર્યા, એક ગિરધરજીને નથી કર્યા. સૌને શ્રી ગુસાઈજીના આજના વર્તનથી આછો એવો અણસાર તો આવી ગયો હતો કે હવે ભૂતલ પર આપશ્રીના દર્શન છે દુર્લભ થવાના. છતાંય ભારી હૈયા આજ્ઞા મસ્તકે ચડાવી શ્રી ગુસાઈજીના આશીર્વાદ પ્રાપ્ત કરી અને સૌ ગોકુલ પાછા ફર્યા. સાંજ પડી. શ્રીનાથજીની શયન આરતી કરી અને શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધાર્યા. ઉપસ્થિત સૌ કોઈને ચરણ સ્પર્શનો લાભ આપ્યો. મંદિરના સેવકગણને બોલાવીને પ્રેમથી ને શીખ દીધી અને સેવા કાર્યમાં સાવધાની વર્તવાની એકવાર ફરીથી અને અંતિમ આજ્ઞા દીધી. સૌ સેવકગણને નામ દઈ દઈને પાસે બોલાવ્યા. પ્રેમપૂર્વક પીઠ થાબડીને સિર પર હસ્ત ધરી અને આશીર્વાદ દીધા. એટલા માટે વૈષ્ણવો શ્રી ગુસાઈજીને પરમ કૃપાલુ કહ્યા છે. રામદાસ મુખિયાજી સેવા કાર્યમાંથી પરવારીને નીચે આવ્યા અને શ્રીનાથજીની શયન આરતીની માલા શ્રી ગુસાઈજીના વૈષ્ણવો કંઠમાં ધારણ કરાવી અને હસ્તમાં બીડા મૂક્યા. રામદાસજીએ આપશ્રીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને ચરણ સ્પર્શ કર્યા. રામદાસજી, અમારી ગેરહાજરીમાં સેવા કાર્યમાં જો કંઈ અવ્યવસ્થા ઊભી થાય તો તમે અને શ્રી આચાર્ય ચરણની કૃપાથી એમને સંભાળી લેજો. તો અમે જાણીએ છીએ કે તમે પણ હવે 100 વર્ષ બતાવી ગયા છો અને ભૂતલ પરની તમારી સેવા હવે સમાપ્ત થવા આવી છે. શ્રી ગોવર્ધન ધરણની લગાટ એટલે સતત આપે 52 વર્ષોથી જે એક નિષ્ઠાપૂર્વક સેવા કરી છે આપે એ અદ્વિતીય છે. શ્રી ગોવર્ધનનાથજી તમારું કલ્યાણ કરે. હવે તમે આગળ થાવ અને સુંદર શિલા સુધી માર્ગ મોકળો કરાવો. ગોવિંદાસ શયનના કીર્તનો ગાય અને નીચે આવી ગયા. જી કૃપાનાથ, આવી ગયો છું. ગોવિંદાસ શ્રી ગુસાઈજીની સન્મુખ આવીને ઉભા રહ્યા. ગોવર્ધન એટલે મોટા પુત્ર શ્રી ગિરધરજીનું હુલામણું નામ છે એટલે એ નામે બોલાવ્યા કે ગોવર્ધન, તમે અને ગોવિંદાસ અમારી સાથે ચાલો. આમ કહેતા શ્રી ગુસાઈજી બેઠકની બહાર પધાર્યા અને દંડવતી શિલા એને શ્રી આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીના નિત્ય લીલાના પ્રવેશ દ્વારની ભાવનાથી દંડવત પ્રણામ કર્યા છે. અને મહામાસના સ્વચ્છ આકાશમાં એકાએક ઘેરું અંધારું છાવવા લાગ્યું. સાંજના સમયે માળામાં પાછા ફરી રહેલા પક્ષીનો કલરાવ એ ઓચિંતો બંધ થઈ ગયો.
વહેતો વાયુ થંભી ગયો, ડોલી રહેલી વૃક્ષની ડાળીઓ સ્થિર થઈ ગઈ, વાતાવરણને આવનારી પળનો ગંધ છે એ આવી ગઈ. માનવ મેદની વધવા માંડી. ગોપાલપુરના રહેવાસીઓ છે બળતા ચૂલા અને ભર્યા ભાણાને પડતા મૂકી ઘરને રેઢું રાખ્યાની ચિંતા કર્યા વગર સુંદર શિલા તરફ દોડવા લાગ્યા. શ્રી ગુસાઈજી દંડવતી શિલાએથી સુંદર શિલાએ પધાર્યા. શ્રી ગિરિરાજજીના મુખારવિંદની ભાવનાવાળી એ વિશાળ શિલાને શ્રી ગુસાઈજીએ દંડવત પ્રણામ કર્યા અને પછી હસ્ત સ્પર્શથી પોતાના બાહુબળ વડે એ મહાકાય શિલાને ખસેડવા લાગ્યા. ભગવદ ઈચ્છાને અનુસરીને શ્રી ગિરિરાજજીએ આ કાર્ય સરળ કરી દીધું. શિલા ખસવા લાગી. લોકો અચંભામાં પડી ગયા. દરેકની છાતી છે ભીસાવા લાગી. અકલ્પનીય પ્રકાર ત્રાદશ વૈષ્ણવો થઈ રહ્યો હતો. શિલા સંપૂર્ણપણે ખસી જતા અંદર ગિરિકંદરામાં જવાનો માર્ગ છે પ્રગટ થયો. વાતને ફેલાતા વાર ન લાગી. મોડા પડનારા બધાય હાંફતા ફાંફતા આવી પહોંચ્યા. ભેગા થયેલા સૌની ઉપર શ્રી ગુસાઈજીએ એકવાર અમી દ્રષ્ટિ ફેરવી અને જમણો હસ્ત ઊંચો કરી અને આશીર્વાદ આપ્યા. ધરતીને 70 વર્ષ સુધી પાવન કરી શ્રી વલ્લભનંદન શ્રી ગુસાઈજી 80 વર્ષના શ્રી ગોવિંદદાસને સાથે લઈને અંદર પધારી ગયા. થોડે સુધી શ્રી ગિરધરજી પણ સાથે સાથે ચાલ્યા. ગિરિકંદરાના માર્ગે આગળ વધતા નિકુંજમાં પ્રવેશવાનું દ્વાર આવ્યું એટલે શ્રી ગુસાઈજી એમને અટકાવ્યા. ગુસાઈજી અટક્યા છે. ગોવર્ધન, તમે હજુ નિત્ય લીલામાં પ્રવેશવાને તમને વાર છે. તમે અમારો આ ઉપરનો ખેસ છે એ તમે લ્યો અને એનો વિધિસર અંતિમ સંસ્કાર કરજો. હવે તમે પાછા વળો. ગોવિંદાસ, ચાલો હવે શ્રી હરિની નિત્ય લીલામાં પ્રવેશીએ. ત્યાં નિકુંજ નાયક આપણી રાહ જોઈ રહ્યા છે. કહેતા શ્રી ગુસાઈજીએ ગોવિંદદાસનો હાથ પકડ્યો અને દ્વારને ઠસેલીને દ્વારને ઠેલીને નિકુંજમાં સદેહે વૈષ્ણવો પધારી ગયા. ગુસાઈજી અને ગોવિંદદાસ. દ્વાર વસાઈ ગયું. શ્રી ગિરધરજી બહાર નીકળવા માટે હજુ તો 4 ડગલા પાછા ચાલ્યા હશે. ત્યાં એમનાથી પિતૃચરણ વગર રહેવાયું નહીં એટલે આપશ્રી દોડીને ફરીથી નિકુંજ દ્વાર સુધી પહોંચ્યા અને દ્વાર છે ખોલવાનો બહુ પ્રયત્ન કરી જોયો. સર્વ વ્યર્થ. દ્વાર છે બીડાઈ ગયું હતું. કેમેય કરતા છે દ્વાર ખુલ્યું નહીં. ભગવદ ઈચ્છા વગર વૈષ્ણવો નિકુંજનું દ્વાર કઈ રીતે ખુલે? શ્રી ગિરધરજી એ સમયે અત્યંત સહનીય વિરહ પામ્યા. અસહનીય એવો વિરહ તેવો છે પામ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. શ્રીનાથજીથી શ્રી ગિરધરજીનો આ વિલાપ છે સહ્યો ન ગયો. તરત જ ત્યાં જ નિકુંજ દ્વારની બહાર શ્રીનાથજી વૈષ્ણવો પ્રગટ થયા અને શ્રી ગિરધરજીને સાંત્વના આપી અને શાંત કર્યા. શ્રીનાથજી બાવાએ, ગોવર્ધન, શોક ન કરો. સૌ કોઈ કાળને આધીન છે. આ મર્ત્યલોક છે. હવે તમારી લૌકિક ફરજ શીઘ્રતાથી તમે બજાવો. કાકાજીની આજ્ઞા મુજબ એમના ઉપરણાનો અંતિમ સંસ્કારનો પ્રબંધ કરો. બહાર જામેલે ભીડ ક્યાંય અંદર આ દ્વાર સુધી આવી ન પહોંચે. જોજો બહાર નીકળીને શિલાને યથા સ્થાને ગોઠવી દેજો. જાઓ બહાર. સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સૌને જાણ કરો કે કાકાજી નિત્ય લીલામાં પધારી ચૂક્યા છે. અને આટલું કહીને શ્રીનાથજી વૈષ્ણવ અંતર ધ્યાન થઈ ગયા. શ્રી ગિરધરજી કલેશયુક્ત વદને અને નતમસ્તકે ઉપરણાને છાતી સરસો ચાપીને કંદરામાંથી બહાર શિલા પાસે પધાર્યા. એમને એકલાને જ અને તે પણ આ હાલતમાં બહાર પધારેલા જોઈને સૌ પૂછવા લાગ્યા, શ્રી ગુસાઈ તથા ગોવિંદદાસ ક્યાં છે? શ્રી ગિરધરજીને ફરીથી ડૂમો ભરાઈ આવ્યો અને કઈ જ ઉત્તર ન આપી શક્યા. ફક્ત મૂંગા મૂંગા બંને હસ્તે શ્રી ગુસાઈજીનો ઉપરનો ઊંચો કરી અને સૌને બતાવ્યો. સૌને છે વાત સમજમાં આવી ગઈ. ઉપરનો સ્પર્શ કરવા માટે વ્રજવાસીઓનો ધસારો થયો.
શ્રી ગિરિરાજજીની તળેટીમાં અગ્નિ સંસ્કારનો વિધિ છે સંપન્ન કરવામાં આવ્યો. અને વૈષ્ણવો ઓચિંતન સમૂહ રુદન છે ફાટી પડ્યું. વ્રજવાસીઓ રજમાં ઢળી પડ્યા અને શિલાઓ ઉપર માથા પચાડીને છાતી કૂટવા લાગ્યા. નજરે દીઠેલા પ્રકારથી વૈષ્ણવો સૌ અવાક બની ગયા. એ મેદનીમાં 70 વર્ષના ચિત્તસ્વામી અને 45 વર્ષના ચત્રભુજદાસ અષ્ટ સખાઓમાંના બંને એ પણ હતા. અને એ બંનેથી શ્રી ગુસાઈજીનો વૈષ્ણવો વિરહ તાપથી સહ્યો ન ગયો અને તરત જ તેઓ મૂર્છિત થઈ ગયા. એમની એ અવસ્થા શ્રી ગુસાઈજીથી સહી ન ગઈ એટલે ફક્ત એ બંનેને એમની મૂર્છિત અવસ્થામાં જ શ્રી ગુસાઈજીએ એમને દર્શન દીધા. લીલામાં પ્રવેશ્યા પછી તરત જ દર્શન દીએ છે જો, અને એમને શાંત કર્યા. વાત સુધરવાને બદલે વૈષ્ણવો વકરી અને બંને સખાઓએ જાગૃત થઈ અને વિરહના પદો ગાઈ અને ત્યાં જ દેહ ત્યાગી દીધા. બંને સખાઓના દેહ વૈષ્ણવો છે ત્યાં છૂટ્યા. વિના વિલંબે અંતિમ 2 સખાઓ પણ શ્રી ગોવર્ધન ધરણની લીલામાં પહોંચી ગયા અને પ્રસંગની અસર એકદમ ઘેરી બની ગઈ. શ્રી ગિરિરાજજીએ સમતુલા જાળવી લીધી. પોતાની પ્રચંડ શક્તિ વડે સુંદર શિલાને બંને હસ્ત પહોળા કરીને ખસેડવા લાગ્યા. શ્રી ગિરધરજીએ સમતુલા જાળવી લીધી, શ્રી ગુસાઈજીના પ્રથમ પુત્ર, અને પોતાની પ્રચંડ શક્તિ વડે સુંદર લીલાને બંને હસ્ત પહોળા કરીને ખસેડવા લાગ્યા. શ્રી ગિરિરાજજીએ સહાય કરી અને શિલા ફરીથી એના યથાસ્થાને ગોઠવાઈ ગઈ. જાણે કે એ ત્યાંથી ખસી જ નહોતી એવી રીતે બીજી શિલાઓ સાથે તે સંધાઈ ગઈ. સમય જાણે કે પડખું ફેરવ્યું જ નહોતું એ રીતે એ રાત્રિના અંધારામાં ભળી ગયો અને ભક્તિ યુગના બીજા અધ્યાયનું અહીંયા સમાપન થયું. શ્રીનાથજીની પ્રગટ વ્રજસ્થ લીલાઓ સંકેલાઈ ગઈ. શ્રીનાથજીના ચરિત્રામૃતનું એક જબરજસ્ત કદનું આ પાનું એ દિવસે વૈષ્ણવ પલટાયું કે શ્રીનાથજીએ પોતે પલટ્યું. પ્રશ્ન છે, હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજી, પરમ કૃપાળુ વલ્લભ નંદન શ્રી ગુસાઈજી તથા પરમોચ્ચ સ્નેહી ભગવત સખાઓના ચરિત્રોના મુખ સાક્ષી બની રહ્યા. વિક્રમ સંવત 1642 મહાવદ સાતમની એ વૈધવ્ય જનિત શોકગ્રસ્ત સંધ્યા હતી વૈષ્ણવો. તો હવે પછી શ્રીનાથજી જે લીલાઓ કરે છે તો એ જે શ્રીનાથજીઓ હવે પછી જે લીલા કરશે એ શ્રી ગુસાઈજી કહીને ગયા છે, જે વિનંતી કરીને ગયા છે એ પ્રમાણે કઈ રીતે કરશે કે કોઈ સખાઓ સાથે હસવું, બોલવું, ખેલવું નહીં. તો વૈષ્ણવો હવે પછી આપણે નવા વાર્તા પ્રસંગ દ્વારા છે આગળ જાણીશું. શ્રી ગોવર્ધન નાથ કી છે. વૈષ્ણવો, આપ સર્વ પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા સત્સંગ સાંભળી રહ્યા છો તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી અવિરતપણે પુષ્ટિ માર્ગીય સત્સંગો તમને આ ચેનલ દ્વારા સાંભળવા મળશે. તમને આજે સત્સંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વૈષ્ણવો બીજા બધા વૈષ્ણવો પણ આ સત્સંગનો લાભ લઈ શકે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. ભગવત સ્મરણ.